सो आई फ्रेंड्स, तो फ्रेंड आज जो वीडियो टॉपिक है जमा समरस होस्टल एट्ल के समरस छात्रालय वर्ष 2021-22 ऑनलाइन एडमिशन फॉर्म से चालू थी गया है। तो मित्रों तुम घरे बैठा कई रीते मोबाइल की मदद की अथवा तो कम्प्यूटर की मदद की स्टेप बाय स्टेप फॉर्म भरी सकसो तीन संपूर्ण महिती हूँ तुमने आ वीडियो में आपीश। और मित्रों तुम कोई वीडियो कोईपण पार्ट स्किप कर वगर पूरेपूरे वीडियो जुओ तो तुम्हारा फॉर्म रिजेक्ट थाना कोईपण प्रकार की साजिश से रहें नहीं, कारण कि वीडियो में हूँ तुमने संपूर्ण बेजिक महिती थी लई और रजिस्ट्रेशन ने प्रिंट संपूर्ण महिती हूँ तुमने लोगों ने स्टेप बाय स्टेप आपीश। तो मित्रों अधर कोई चर्चा कर डायरेक्ट हमें अपने पॉइंट पर आए तो सर्वप्रथम मित्रों तुम मोबाइल में हो तो गूगल के क्रोम अथवा पीसी में हो तो क्रोम ब्राउजर में तुम्हारे सर्च करना है समरस होस्टेल। समरस होस्टेल सर्च करशो तुम्हारी समक्ष पहली वेबसाइट आवशे एना पर तुम्हारे क्लिक कर देवानुं छे। मित्रों हूँ अहीं मोबाइल में भरी रह्यो छुं एटले आ प्रकार की स्क्रीन तमने जोवा मळशे। तमे पीसी में हशे तो तमने मोटी व्यवस्थित स्क्रीन छे ते जोवा मळशे, परंतु तमे मोबाइल की मदद थी पण आरामथी फॉर्म छे ते भरी सको छो। हूँ मोबाइल की मदद थी फॉर्म भरीने तमने लोकोने समजावीश। तो त्रण डॉट छे एना पर तमे क्लिक करशो अने मोबाइल में हशे तो तमे डेस्कटॉप साइट करी लेशो जेथी करीने तमने व्यवस्थित स्क्रीन छे ते जोवा मळे। बस स्क्रॉल डाउन कर तुम नीचे आशो तो अँ पर नोटिफिकेशन एक जती जो मैं कि समरस छात्रालय में प्रवेश मेवा मांगता विद्यार्थियों पास की तारीख 10/3/2022 सुधी ऑनलाइन अरजी से मंगा एट्ल के 10/3/2022 सुधी तुम फॉर्म की प्रोसेस से कर सकसो। हमें नीचे तमने अँ येलो जो कलर है यहाँ जवाब छात्रालय ऑनलाइन एडमिशन एम क्लिक कर देवा है एना पर क्लिक करशो। फरी मित्रों हूँ डेस्कटॉप साइट कर लो जी कर व्यवस्थित स्क्रीन से मोबाइल में जवा मे। हमें अँतर जो ईमेल आईडी है ईमेल आईडी त्यार पीछे तमो पासवर्ड और अँ बता तो कैप्चा नाखी त्यार पीछे तमारे लॉगिन करवा है। तो ये मित्रों लॉगिन कर सकते कि जे लोग रिन्यू अरजी करता हुई अथवा तो जे लोग ऑलरेडी पहले रजिस्ट्रेशन करेलो हुई। हम जो कोईपण भाई बहन फ्रेश अरजी करता हुई तो स्क्रॉल डाउन कर नीचे आशे तो अँ रजिस्टर ऑप्शन जो मैसे एना पर लोग ने क्लिक कर देवा है एना पर क्लिक करते एट रजिस्ट्रेशन मैंने बेजिक महिती है तुम्हारी समझ खुली जैसे। तो बेजिक महिती फिल कर त्यार पीछे तुम्हारे रजिस्ट्रेशन से एक करवानु है। तो चलो मित्रों हूँ बेजिक महिती नाखी आगनी प्रोसेस बताऊँ जी कर तुम्हें लोग व्यवस्थित रीते समझी सको। तो रजिस्ट्रेशन करवा सर्वप्रथम अँ तमारो बेसिक नाम से एट्ले कि बेसिक माहिती से फिल करवानी है। तो अँ तुम जेपन नाम फिल करशो ए तमारी मार्कशीट मुजब होवू जोईए। तो अँ मैं मारूँ जो फर्स्ट नेम से ए नाखी दीधो मारी मार्कशीट मुजब, त्यार पछी मारू मिडल नेम एटले मारा पिता नाम नाख्यू अने त्यार पछी लास्ट में सरनेम एटले कि मारी जे अटक छे मैं नाखी दीधी छे। त्यार पछी तमारी जे वेलिड जन्म तारीख हशे अँ कैलेंडर ओपन थशे एमांथी तमे तमारी जे जन्म तारीख हशे डेट ऑफ बर्थ ए तमे सिलेक्ट करी लेशो। त्यार पछी तमारो जे वेलिड मोबाइल नंबर हशे ए अँ तमारे फिल कर देवानो छे, कारण कि तमारा मोबाइल नंबर से एमां तमने पासवर्ड अने जे एसएमएस छे आवशे। त्यार पछी अहींया तमारो जे वेलिड ईमेल आईडी छे ए तमारे ईमेल आईडी बन्ने वार नाखी देवानो छे एटले के कन्फर्म करवानो छे। ईमेल आईडी से तमारो मित्रों तमारो वेलिड होय एज नाखो, कारण के तमारो पासवर्ड छे ए पण तमने ईमेल में मोकलवामां आवशे। त्यार पछी तमारो जे वेलिड आधार कार्ड नंबर छे आधार कार्ड नंबर व्यवस्थित मित्रों तमारे नाखी देवो, एमां कोई प्रकारनी भूल थवी जोईए नहीं। व्यवस्थित तमारे बे वार जोईने आधार कार्ड नंबर से फिल करवो। त्यार पछी तमारो जे मनगमतो पासवर्ड बनावानो हशे ए पासवर्ड तमे बनावी नाखशो। पासवर्ड तमारे कई टाइपनो बनावो ए तमे डिस्प्ले पर जोई शको छो। त्यार पछी तमने अहींया जे कैप्चा जोवा मळशे ए कैप्चा तमारे आमां फिल करी देवानो छे। ए कैप्चा फिल कर्या पछी नीचे जे तमने रजिस्टरनो ऑप्शन जोवा मळशे एना पर तमारे क्लिक करवानुं छे। एना पर तमे क्लिक करशो एटले अहींया तमने एसएमएस जोवा मळशे कि सक्सेसफुली रजिस्ट्रेशन छे ए तमारुं थई जशे। हवे तमारुं रजिस्ट्रेशन सक्सेसफुली थई गया पछी तमारा ईमेल आईडीमां अने तमारा मोबाइल नंबरमां पासवर्ड छे ए तमने मळी जशे। अने पासवर्ड मित्रों जे तमे बनाव्यो छे ए ज तमारो पासवर्ड रहेशे। ऑलरेडी तमारा मोबाइलमां अने ईमेलमां छे एसएमएस आवी जशे। आईडी पासवर्ड संपूर्ण क्रिएशन थई गया पछी तमे फरीथी लॉगिनना पेजमां आवी जशो। हवे अहींया तमारे तमारुं ईमेल आईडी त्यार पछी तमे बनावेलो पासवर्ड अने जे कैप्चा छे ए तमारे फिल करीने फरीथी तमारे लॉगिन करवानुं छे। तो चालो मित्रों हूँ ए बेसिक माहिती नाखीने तमने आगळनी प्रोसेस बताऊँ जेथी करीने तमे लोको समजी शको। तो अहीं मित्रों जे मारी वेलिड ईमेल आईडी हती जे आपणे रजिस्ट्रेशन समय नाख्या हता ईमेल आईडी में नाखी दीधी छे। त्यार पछी जे मनपसंद पासवर्ड तमे बनाव्यो ए तमे नाखी देशो। त्यार पछी अहीं कैप्चा छे कैप्चा में नाखी दीधा छे। त्यार पछी हूँ लॉगिन पर ओके करीश। तो लॉगिन पर ओके करीश एटले सक्सेसफुल जे समरस छात्रालयनो आपणे लॉगिन पेज छे एमां आपणो लॉगिन छे ते थई जशे। तो मित्रों जो तुम्हारे सक्सेसफुली लॉगिन थी जाए एट अँ त्रण डॉट पर तुम क्लिक करशो त्रण ऑप्शन तमने जोवा मळशे। एक रजिस्ट्रेशन अपडेट एटले के तमारो जे रजिस्ट्रेशन तमे पहेला करेलुं छे एमां कंई भूल होय तो तमे सुधारी शको छो। त्यार पछी होस्टेल एप्लिकेशन अने एप्लिकेशन प्रिंट एटले फॉर्म भर्या पछी तमे प्रिंट से काढी शको छो। हवे होस्टेल एप्लिकेशन छे एना पर तमे क्लिक करशो। एना पर क्लिक करशो मित्रों एटले सर्वप्रथम तमारी समक्ष पहेलुं जे पेज खुलशे એ છે નોટિસ। તો અહીંયા થોડીક નોટિસ એટલે કે ઇન્ફોર્મેશન છે તમને જોવા મળશે, કયા કયા ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે એ પણ તમને અહીંયા જોવા મળશે। એ તમારે ઉપર ઇંગ્લિશમાં અને નીચે ગુજરાતીમાં હશે તો આરામથી તમે વાંચી શકો છો। ત્યાર પછી આઈ એગ્રીનો ઓપ્શન તમને જોવા મળશે એના પર ક્લિક કરશો અને સેવ એન્ડ નેક્સ્ટ છે એના પર તમારે ક્લિક કરવાનું છે। એના પર ક્લિક કરશો એટલે બીજું જે પર્સનલ ડિટેલનું પેજ હશે એમાં જશે। હવે અહીંયા તમને બે ઓપ્શન જોવા મળશે ન્યૂ અને રિન્યુઅલ। તો તમારી જે નવી અરજી ફ્રેશ અરજી હોય છે તમે ન્યૂ પર ઓકે કરશો અને જે પણ ભાઈઓ બહેનો રિન્યુઅલ હશે બીજા વર્ષ માટે અથવા ત્રીજા વર્ષ માટે તો એ રિન્યુઅલ પર ઓકે કરશે। ત્યાર પછી નીચે હવે તમારે બેઝિક માહિતી ફિલ કરવાની છે। તો અહીંયા રજિસ્ટ્રેશન સમયે તમે નાખેલું નામ છે એ તમને જોવા મળશે, તમારી જન્મ તારીખ તમને જોવા મળશે, તમારી ઉંમર છે એ તમને જોવા મળશે,
ત્યાર પછી અહીંયા મેઇન પ્રશ્ન આવશે તમારો કાસ્ટ વિશેનો. તો કાસ્ટ પર તમે ઓકે કરશો એટલે એસસી એસટી એસીબીસી અને અધર એ તમામ તમને જોવા મળશે. હવે જે પણ ભાઈઓ બહેનો એસસી એટલે કે અનુસૂચિત જાતિમાં આવશે એસસીમાં સિલેક્ટ કરશે, જે પણ ભાઈઓ બહેનો અતિ પછાતમાં આવશે અતિ પછાત સિલેક્ટ કરશે, જે લોકો એસટી અતિ પછાતમાં આવશે એસટી અતિ પછાત સિલેક્ટ કરશે, અને જે લોકો એસટીમાં આવશે અનુસૂચિત જનજાતિમાં એસટી સિલેક્ટ કરશે. ત્યાર પછી સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગમાં જે ભાઈઓ બહેનો આવતા હશે એસીબીસી સિલેક્ટ કરશે. ત્યાર પછી જે લોકો અતિ પછાત જાતિમાં આવતા હશે અતિ પછાત એસીબીસી સિલેક્ટ કરશે. ત્યાર પછી જે લોકો વિચરતી જાતિમાં આવતા હશે એસીબીસી સિલેક્ટ કરશે, અને જે વિમુક્ત જાતિમાં આવતા હશે એસીબીસી સિલેક્ટ કરશે. ત્યાર પછી તમામ જાતિના લોકો જે ઈબીસીમાં આવતા હશે અધર એટલે કે આર્થિક રીતે બેકવર્ડ હશે જે ઈબીસી, એ લોકો આર્થિક રીતે પછાત વર્ગમાં જે પણ આવતા હશે અધર છે એ સિલેક્ટ કરશે. તો હું એસસી સિલેક્ટ કરીને તમને લોકો ડેમો માટે સમજાવું. દાખલા તરીકે આમાંથી તમે કોઈ પણ કાસ્ટ સિલેક્ટ કરશો તો એની સબ કાસ્ટ અહીંયા ખુલશે. તો હું એસસી સિલેક્ટ કરીશ તો એને જે સબ કાસ્ટ હશે એ આમાં તમને ખુલી જશે. તો તમે એસસી સિલેક્ટ કરશો, ઉદાહરણ તરીકે હિન્દુ વણકરમાં આવતો હિન્દુ વણકર સિલેક્ટ કરશે. હવે એ જ વ્યક્તિ જો કોઈ પણ એસીબીસી સિલેક્ટ કરશે તો સામેના ઓપ્શનમાં તમને જે ઓબીસીમાં આવતા હશે એ તમામ ખુલશે. એમાંથી તમારું જે આવતું હશે એ તમારે સિલેક્ટ કરી લેવાનું છે. તો જાતિ મુજબ તમારે સબ કાસ્ટ સિલેક્ટ કરવી ફરજિયાત છે. ત્યાર પછી અહીંયા મેલ કે ફિમેલ જોવા મળશે. એમાંથી તમે પુરુષ હોય તો મેલ કરશો અને બહેન હશે તો ફિમેલ સિલેક્ટ કરશે. ત્યાર પછી મેરેજ સ્ટેટસ, જો મેરેજ થયેલા હોય તો મેરિડ પર ઓકે કરશે, અને અનમેરિડ થાય તો અનમેરિડ પર ઓકે કરશે. ત્યાર પછી તમારો મોબાઈલ નંબર છે એ તમને અહીંયા જોવા મળશે, તમારું વેલિડ ઈમેલ આઈડી તમને અહીંયા જોવા મળશે. ત્યાર પછી અહીંયા તમને ફોટોગ્રાફ તમારે અપલોડ કરવાનો છે. તો અપલોડ પર તમે ઓકે કરી અને મોબાઈલની ગેલેરીમાંથી અપલોડ પર તમે ઓકે કરશો એટલે મોબાઈલની ગેલેરી ખુલશે. એમાંથી તમારે ફોટો છે સિલેક્ટ કરીને અપલોડ કરી લેવાનો છે. ત્યાર પછી નીચે તમારી ફેમિલી ઇન્કમ, તો તમારી જે વાર્ષિક આવક છે એ તમારે અહીંયા ફિલ કરી દેવાની છે. એ કર્યા પછી નીચે હવે આવશો તો અહીંયા તમારે સ્ટુડન્ટનું એડ્રેસ છે એને ડિટેલ નાખવાની છે. તો એ રેસિડન્ટ એડ્રેસ છે એના પર તમે ઓકે કરશો તો અહીંયા તમામ ગુજરાતના જિલ્લા ખુલી જશે. એમાંથી તમારો જે જિલ્લો હશે એ તમારે સિલેક્ટ કરી લેવાનું છે. એ જિલ્લો સિલેક્ટ કર્યા પછી સામે તમારે અહીંયા તમારો જે તાલુકો હશે એ સિલેક્ટ કરી લેવાનું છે. હવે જે લોકો સિટીમાં જ રહેતા હોય એ બંનેમાં સિટી સિલેક્ટ કરી શકે છે. ત્યાર પછી એડ્રેસ છે, તો એડ્રેસ તમારે સંપૂર્ણ તમારું જે હોય તમારા ડોક્યુમેન્ટ મુજબ એ ફિલ કરી દેવાનું છે. ત્યાર પછી અહીંયા પિનકોડ નંબર તમારો જે વેલિડ હશે એ પિનકોડ નંબર તમારે ફિલ કરી દેવાનો છે. એ કર્યા પછી સેવ એ નેક્સ્ટનું ઓપ્શન જોવા મળશે, એના પર તમારે ક્લિક કરવાનું છે. એના પર તમે ક્લિક કરશો એટલે હવે એજ્યુકેશન ડિટેલનું જે પેજ છે એમાં તમે આવી જશો. તો અહીંયા મિત્રો ખાસ કરીને સ્કીપ કર્યા વગર વિડીયો સમજો. કોલેજ ડિસ્ટ્રિક્ટ, તો તમે જે કોલેજમાં એડમિશન લીધી છે એનો તમારો જિલ્લો કયો છે એ તમારે સિલેક્ટ કરવાનો છે. તો જે જિલ્લામાં તમે એડમિશન લીધો એ જિલ્લો સિલેક્ટ કરવાનો છે. તો આમાં જે જેના એડમિશન ફોર્મ ચાલુ છે તમામ જોવા મળશે. વડોદરા, સુરત, સાબરકાંઠા, રાજકોટ, પાટણ, કચ્છ, જામનગર, ભાવનગર, આણંદ અને અમદાવાદ. તો તમારે જે સિટીમાં તમને એડમિશન મળ્યું હોય અને જે સિટીમાં તમારે એડમિશન લેવાનું હશે એ જિલ્લો તમે સિલેક્ટ કરશો. એ કર્યા પછી અહીંયા મિત્રો તમારે કોલેજનું નામ, તો તમને જે કોલેજમાં એડમિશન મળ્યું છે એ કોલેજનું પૂરેપૂરું નામ તમારે અહીંયા ફિલ કરવાનું છે. મેં ફક્ત કોલેજ નામ લખ્યું છે ડેમો માટે, તમારે સંપૂર્ણ કોલેજનું નામ ફિલ કરવાનું છે. ત્યાર પછી કોર્સનું નેમ તમને અહીંયા જોવા મળશે, એના પર તમારે ક્લિક કરવાનું છે. એટલે કે તમને કયા કોર્સમાં એડમિશન મળ્યું છે એ તમારે સિલેક્ટ કરવાનું છે. આયુર્વેદિક લેવલ, ગ્રેજ્યુએશન કોર્સ, આયુષમાં છે, બીબીએ, બીસીએ, બીકોમ, આમાં તમામ કોર્સ તમને સ્નાતક, અનુસ્નાતક અને અન્ય ઉચ્ચ અભ્યાસક્રમો જોવા મળશે. એમાંથી તમે કયા કોર્સમાં એડમિશન લીધું છે એના પર તમારે મિત્રો ક્લિક કરી દેવાનું છે. એ કર્યા પછી મિત્રો સામે તમને કોલેજનું એડ્રેસ જોવા મળશે. તો અહીંયા તમારે જે કોલેજમાં એડમિશન લીધું છે એનું સંપૂર્ણ પૂરેપૂરું એડ્રેસ તમારે ફિલ કરી દેવાનું છે. ત્યાર પછી જો તમે છેલ્લા વર્ષમાં હોય તો તમે યસ કરશો, અને પ્રથમ વર્ષ કે બીજા વર્ષમાં હોય તો તમે આમાં નો કરી દેશો. જો તમે છેલ્લા વર્ષમાં હોય તો જ તમે આમાં યસ કરશો. ત્યાર પછી અહીંયા નીચે આવશો તો હવે તમે જે પાસ કરેલી એક્ઝામ છે એની માહિતી નાખવાની છે. તો ઉદાહરણ તરીકે તમે ગ્રેજ્યુએશનમાં હોય તો તમારે ધોરણ 12ની ડિટેલ નાખવાની છે. તમે જો પોસ્ટ ગ્રેજ્યુએશન અનુસ્નાતકમાં હોય તો તમારે જે સ્નાતક હોય એની માહિતી તમારે નાખવાની છે. તો ઉદાહરણ તરીકે હું અહીંયા જે એમબીબીએસ કે બીડીએસ કે સ્નાતકના કોઈ પણ અભ્યાસક્રમમાં એડમિશન લેતો હોય તો મારે અહીંયા 12માં ડિટેલ નાખવી હશે. તમે જે લાસ્ટ જે તમારું વર્ષ હશે એની માહિતી તમારે ફિલ કરવાની છે. ટૂંકમાં તમને સમજાવી દો તો કોર્સ લેવલ અહીંયા 12 થશે, કારણ કે મેં સ્નાતકમાં સિલેક્ટ કરેલું છે. તમારા ધોરણ 12માં જેટલા ટકા આવ્યા તમારે ટકામાં નાખી દેવાના છે. તમારા કોર્સનું ના જે ધોરણ જે લાસ્ટ તમારી જે તમે પાસ કરી પરીક્ષા એનું નામ શું હતું, તમે 12 સાયન્સ પાસ કર્યું છે, 12 સાયન્સ લખેલું છે. ત્યારથી તમે કયા વર્ષે પાસ કરી એક્ઝામ એ વર્ષ તમારે નાખી દેવાનું છે. ત્યાર પછી તમે જે ધોરણ 12ની પરીક્ષા પાસ કરી એનું તમારે પૂરેપૂરું સ્કૂલનું નામ લખી નાખવાનું છે. જો તમે અનુસ્નાતકમાં એડમિશન લેતા હોય તો તમારે સ્નાતક જે હશે સ્કૂલ કે કોલેજનું એનું નામ લખવું પડશે. અને જો તમે સ્નાતકમાં એટલે કે ગ્રેજ્યુએટમાં એડમિશન લેતા હોય તો તમારે ધોરણ 12ની જે સ્કૂલનું નામ હશે એ ફિલ કરવાનું છે. ત્યાર પછી તમારે સ્કૂલ કે કોલેજનું એડ્રેસ હશે એ અહીંયા તમારે ફિલ કરી દેવાનું છે. ત્યાર પછી અહીંયા તમને હોસ્ટેલ એડમિશન ડિટેલ છે, ગ્રુપ 1 મેડિકલ લેવલ, કારણ કે મેં એમાં સિલેક્ટ કરેલું છે એટલે તમારું જે લેવલ હશે એ તમને જોવા મળશે. ત્યાર પછી તમે ફર્ધર એડમિશન ઇન હોસ્ટેલ, તો અહીંયા મેં અમદાવાદ માટે સિલેક્ટ કરેલું છે તો અમદાવાદ તમને જોવા મળશે. એ કર્યા પછી તમે સેવ એન નેક્સ્ટ છે એના પર તમે ઓકે કરશો. સેવ એન નેક્સ્ટ પર ઓકે કરશો એટલે હવે જે અધર ડિટેલનું પેજ છે એમાં આવી જશો. તો અહીંયા હવે તમને ઓપ્શન પૂછશે કે ડાઇઝેબલ એટલે કે તમે દિવ્યાંગતા ધરાવશો. જે દિવ્યાંગતા ધરાવતો હોય તો યસ કરશો, બાકી તમે નો રહે
રહેવા દેશો. ત્યાર પછી જો તમે અનાથ હોય તો અનાથ પર યસ કરશો, બાકી તમે નો કરી દેશો. ત્યાર પછી ચાઇલ્ડ ઓફ વિડો એટલે વિધવાના સંતાન હોય તો તમે યસ કરશો, બાકી નો કરી દેશો. મિત્રો, આ ત્રણેયમાં જે લોકો યસ કરશે એને એડમિશનમાં પ્રાધાન્ય આપવામાં આવશે. એટલે કે જો દિવ્યાંગ હોય, અનાથ હોય કે વિધવા માતાના સંતાન હોય એને એડમિશનમાં થોડી પ્રાધાન્ય એટલે અગ્રમતા આપવામાં આવે છે. જો તમે ના હોય તો ત્રણેય પર નો કરીને ત્યાર પછી ફરીથી તમે સેવ એન્ડ નેક્સ્ટ છે એના પર ઓકે કરશો. સેવ એન્ડ નેક્સ્ટ પર ઓકે કરશો એટલે ડોક્યુમેન્ટ અપલોડ કરવાનું જે પેજ છે એમાં તમે આવી જશો. તો અહીંયા તમે લાસ્ટ એક્ઝામની માર્કશીટ છે અપલોડ કરવાની છે. ત્યાર પછી તમારું લિવિંગ સર્ટિફિકેટ અપલોડ કરવાનું છે, જાતિનો દાખલો અપલોડ કરવાનો છે, આવકનો દાખલો અપલોડ કરવાનો છે અને આધાર કાર્ડ છે અપલોડ કરવાનું છે. જો કોઈ ભાઈ બહેનો એને જે અલગ અલગ જાતિમાં હશે એને અલગ અલગ જાતિનો દાખલો છે તે અપલોડ કરવાનો રહેશે. મિત્રો, ડોક્યુમેન્ટ છે એ તમારું 5 MBથી નીચે હોવું જોઈએ. તમે ડોક્યુમેન્ટ જેપીજી, જેપીઈજી, પીએનજી કે પીડીએફમાં અપલોડ કરી શકો છો. ખાસ મિત્રો એક વાત એ કરી લો કે તમારું ડોક્યુમેન્ટ છે એ ઓરિજિનલ હોવું જોઈએ અને પ્લસ તમે જે પણ ડોક્યુમેન્ટ અપલોડ કરો એ બ્લર કે તૂટેલું ફાટેલું ના હોવું જોઈએ, એકદમ ક્લીન વ્યવસ્થિત દેખાય એ પ્રકારનું છે તે હોવું જોઈએ. ત્યાર પછી નીચે અહીંયા તમને સેવ એન્ડ નેક્સ્ટનું ઓપ્શન જોવા મળશે, એના પર તમે ક્લિક કરશો એટલે તમે જે આગળનું ડિક્લેરેશનનું પેજ છે એમાં આવી જશો. ડિક્લેરેશનનું પેજ છે એમાં મિત્રો તમને બાહેધરી પૂછશે. બાહેધરી એટલે અહીંયા તમે કે કોઈ ગુનાહી પ્રવૃત્તિમાં સંકળાયેલો છે, એટલે કે તમારી પર ક્યારેય કોઈ ગુનો થયેલ છે અથવા તો કોઈ પ્રકારનું કેસ કે એફઆઈઆર થયેલ છે તો એ તમે એમાં જો સંકળાયેલા હોય તો યસ કરશો, બાકી નો કરી દેશો. તો આમાં તમારે મિસ્ટોપલી બધાને નો નો જ આવશે. એ કર્યા પછી અહીંયા તમને જે ટીક માર્ક જોવા મળશે એના પર તમારે ક્લિક કરવાનું છે અને ત્યાર પછી તમે સબમિટ પર ઓકે કરશો એટલે તમારી ફોર્મની પ્રોસેસ છે એ સક્સેસફુલી અહીંયા પૂરી થઈ જશે અને લાસ્ટમાં તમને ફોર્મની પીડીએફ અને એક એપ્લિકેશન નંબર છે એ પણ જોવા મળશે. જો કદાચ વેબસાઇટમાં એરરને લીધે તમને એપ્લિકેશન પ્રિન્ટ જોવા ના મળે તો અહીંયા 3 ડોટ પર તમારે ક્લિક કરી અને જે એપ્લિકેશન પ્રિન્ટ છે એના પર તમારે ક્લિક કરવાનું છે. એના પર તમે ક્લિક કરશો એટલે અહીંયા તમારું જે એપ્લિકેશન નંબર સહિત તમારે જે પીડીએફ હશે એ તમને જોવા મળશે. તમે આરામથી મોબાઈલમાં ડાઉનલોડ કરી શકો છો અને પીસીમાં પણ તમે ડાઉનલોડ કરી શકો છો. અને પ્રિન્ટ છે એ સક્સેસફુલી ફોર્મ ભરાઈ ગયા પછી તમારે સેવ કરી લેવાનું છે. સેવ કરી અને ત્યાર પછી તમારી પાસે રાખવાની છે, કારણ કે જ્યારે પણ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ બહાર પડશે ત્યારે આ પીડીએફની તમને જરૂર પડશે. એટલે ખાસ કરીને સક્સેસફુલી તમારે એ પીડીએફ છે એ સાચવી રાખવાની છે. અને મિત્રો, જો ફોર્મ ભરવાને લગતે કાંઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ હોય તો ઇન્સ્ટાગ્રામની લિંક તમને ચેનલ અબાઉટ સેક્શનમાં મળી જશે. ત્યાં જઈને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરીને તમે કોઈ પણ પ્રકારનો પ્રશ્ન છે તે મને પૂછી શકો છો. જેમ બને એમ જલ્દીથી જ તમને રિપ્લાય આપવાનો પ્રયત્ન કરીશ. જો મિત્રો વિડીયો તમને પસંદ આવ્યો તો લાઇક કરવાનું ભૂલતા નહીં અને નવા હોય તો આવાને આવા જ વિડીયો માટે ચેનલ સબસ્ક્રાઈબર કરી રાખજો. અને મોસ્ટ ઓફલી તમને હોસ્ટેલ વિશેના જે વિડીયો છે પ્લેલિસ્ટમાં પણ મળી જશે. પૂછા ગયા થા x સ્ક્વેર અપોન y z તો એસે સવાલો કો કરને કે લિયે દેખિયે એક તો બેસિક ટ્રિક હે એક તો લાઇક ઓર શેર ઠોક દીજે મહાકાલ કા છે તમારે લાઇક ઓર શેર ઠોક દીજે પૂરા સાલ મહેનત કરતા હું આપકે લિયે બેટા એસે નહીં ચલેગા એસે